તમને હસાવવાનો ઈરાદો હતો અને તમને ઉદાસ કરી બેઠો છું. કોણ જાણે આ કેવી ભૂલ હું તમારી સાથે કરી બેઠો છું. મારી ભેટ, મારા ફૂલ કદાચ તમને ના ગમ્યા. મારા નિસ્વાર્થ પ્રેમમાં હું ક્યાં સ્વાર્થ સંતાડી બેઠો છું. કોશિશ તો કરી, પણ તમારી આંખના આંસુ હું પી ના શક્યો. તમારા હોઠ પર સ્મિત શણગારવામાં હું નિષ્ફળ બની બેઠો છું. મારી બધી ભૂલનું મને તો એક જ કારણ સમજાય છે. હું તમારી મરજી જાણ્યા વિના તમારી જિંદગીનો દોસ્ત બની બેઠો છું. મારાથી તમને કોઈ ઠેસ પહોંચે કે દિલ દુખે તો માફ કરજો. તમારા સંબંધમાં તમે મને ઓળખતા નથી એ વાત હું ભૂલ કરી બેઠો છું. દરરોજ તારી યાદ સાથે લડી લઉં છું. એકાંતમાં હું થોડું રડી લઉં છું. મેં એક એવી વ્યક્તિને પ્રેમ કર્યો છે જેને ભૂલવું મારા હાથમાં નથી અને મેળવવું મારા કિસ્મતમાં નથી. નથી ખબર મને કે ભવિષ્યમાં શું થશે મારું, પણ હા, તને ભૂલી નહીં શકાય એ વાત પાકી છે. તારી યાદોનો આલ્બમ ખોલ્યો છે. બોલ, હવે રડાવીશ કે હસાવીશ? આપણે કોઈને પ્રેમ કરવાનું બંધ નથી કરતા, ખાલી વાત કરવાનું જ બંધ કરીએ છીએ. પ્રેમ તો બધા કરી લેશે, પણ વાત જ્યારે નિભાવવાની આવશે ત્યારે મજબૂરી યાદ આવશે. પ્રેમ એ છે જ્યાં તમને ખબર હોય કે રસ્તો બહુ કઠિન છે, છતાં પણ તમે તેના પર ચાલવા માંગો છો. પ્રેમનો એક નિયમ છે સાહેબ, જેટલો વધારે એટલો જ દૂર. પ્રેમની પણ એક અલગ જ પ્રથા હોય છે. એક ક્ષણમાં થઈ જાય છે, આખી જિંદગી માટે. કબૂલ છે ભલે મને વિદાય આપી દે તું, બસ આ જિંદગી નીકળી જાય એટલી યાદ આપી દે તું. જે પ્રેમમાં એકબીજાની ઇજ્જત હોય એ પ્રેમ હંમેશા સાચો જ હોય છે. તું રોકીશ તો રોકાઈ જઈશ, બાકી તારા વગર પણ મરી જઈશ અને તારા લીધે પણ મરી જઈશ. સાચો પ્રેમ માત્ર એ જ છે જે જીવનમાં અંત સુધી સાથ આપે. એ ગમનો શું મતલબ જેમાં તારી કમી હોય? એ ખુશીનો શું મતલબ જેમાં તારી કમી હોય? હું તો એ વિચારીને મોતથી મોહબ્બત કરી બેઠો કે એ જિંદગીનો શું મતલબ જેમાં તારી કમી હોય. ખબર નથી એને હું શું કહી ગયો. પ્રેમ મારો આંસુની તારામાં વહી ગયો. મળવાની છેલ્લી તક પણ મેં ગુમાવી જ્યારે એને બીજો જીવન સાથી મળી ગયો છે. ફરિયાદ મને પણ જિંદગીથી, પણ જીવું છું એટલે જતું કરું છું. દુનિયા સામે લડી લેનાર હંમેશા ઘર આંગણે જ હારી જતો હોય છે. ઘણીવાર હસવાથી દર્દ ભૂલાઈ જાય છે, પણ અમુક દર્દ એવા હોય છે કે હસવાનું ભૂલાવી જાય છે. જખમો જ જીવાડી રહ્યા છે, બાકી બધા તો રમાડી રહ્યા છે. જ્યારે રડવાની હદ આવી જાય છે ને, ત્યારે માણસ ખોટું હસવાનું શીખી જાય છે. જેની સાથે મેં સફર શરૂ કરી હતી, જુઓ આજે એ કોઈ બીજાની મંજિલ છે. આ દિલને કેટલો વહેમ હતો, જાણે એને પણ મારી સાથે સાચો પ્રેમ હતો. વાતો જ ખાલી કરે છે એ મારી સાથે, દિલમાં તો કોઈ એના બીજું જ વસેલું છે. વફાદાર પાર્ટનરને મૂકીને 10 જગ્યાએ મોઢું મારનાર વ્યક્તિને છેલ્લે એવી જ વ્યક્તિ મળે છે જે એના જેવી હોય. જાનથી પણ વધારે ચાહું છું તમને, દરેક ખુશીથી પણ વધારે માંગુ છું તમને. જો કોઈ પ્રેમની હદ હોય તો એ હદથી પણ વધારે ચાહું છું તમને. જ્યાં જુઓ ત્યાં પ્રેમના દર્દીઓ બેઠા છે. હજારો મરી ગયા છે યાદમાં અને લાખો તૈયાર થઈને બેઠા છે. એક દર્દ છુપાયેલું છે દિલમાં, મુસ્કાન પણ અધૂરી લાગે છે. ખબર નહીં તારા વિના કેમ મને દરેક સવાર અધૂરી લાગે છે.
લોકો કહે છે સમજો તો ખામોશી પણ ઘણું બધું કહે છે. હું વર્ષોથી ખામોશ છું અને એ આજ સુધી બેખબર છે. ખુશીઓનું શહેર અને મારું દિલ ઉદાસ છે. બાકી બીજા કોઈની તમન્ના નથી, બસ તારો જ ઇંતજાર છે. પ્રેમથી આપું છું હૈયું, ગમે તો રાખ, નહીતર રમીને પાછું આપ. શરમાય છે એ મને જોઈને, ગભરાય પણ છે, પણ એ જ્યારે પણ મને જોવે છે ત્યારે મારું મન પણ મલકાય છે. એ પૂછે છે કે આટલું બધું કેમ ચાહે છે મને. મેં કહ્યું, પ્રેમના સેતુમાં ક્યારે હેતુ નથી હોતા. કેમ વારંવાર પૂછે છે કે તને શું થયું છે? હવે ના પૂછીશ, નહીં તો બોલાઈ જશે કે તારાથી પ્રેમ થયો છે. જ્યારથી તારી સાથે વાત નથી થતી ને, ત્યારથી મારી સ્માઇલ પણ રિસાઈ ગઈ છે મારાથી. ભૂલી જઈશું આપણો પ્રેમ, બસ તું યાદ ના આવવાની ખાતરી આપ. કુદરતનો નિયમ છે, મોહબ્બત જેટલી સાચી, જુદાઈ એટલી જ પાકી. આમ તો જિંદગી તારા વગર અધૂરી નથી, પણ આ જિંદગી તારા વગર મધુરી પણ નથી.